अस्सलामु अलैकुम मित्रों, म्यूज ई लर्निंग क्लास में आपनो हार्दिक स्वागत है। मित्रों, अपने आज ने चैप्टर नंबर 10 कार्बनिक रसायन चैप्टर में अल्काइल हेलाइड बनावट अभ्यास करीशुं। हाइड्रोकार्बन संयोजन में अल्काइल हेलाइड बनावट आगळना वीडियो में मित्रों अपने अल्कोहल माथी अल्काइल हेलाइड नी बनावट जुदा जुदा प्रक्रियकों द्वारा अभ्यास करी गया। आज आपने हाइड्रोकार्बन संयोजन माथी अल्काइल हेलाइड नी बनावट नो अभ्यास करीशुं। सौ प्रथम अपने जुए मुक्त मूलक हेलोजिनेशन प्रक्रिया। मित्रों, हेलोजिनेशन प्रक्रिया कोने कहेवाय? सूर्यप्रकाश अने डायहेलोजन, डायहेलोजन एटले के कोईपण एक्स परमाणु, एना वच्चे थती रासायणिक प्रक्रिया ने हेलोजिनेशन प्रक्रिया तरीके ओळखवामां आवे छे। जो मित्रों अपने एक्स तरीके क्लोरीन लीए तो क्लोरिनेशन प्रक्रिया कहवाय, ब्रोमीन यूज करिए तो ब्रोमिनेशन कहवाय, आयोडीन उपयोग करिए तो आयोडिनेशन कहवाय, फ्लोरिन उपयोग करिए तो फ्लोरिनेशन प्रक्रिया तरीके ओळखवामां आवे छे। एटले के मित्रों हेलोजिनेशन सूर्यप्रकाश अथवा तो ऊर्जा की हाजरी में थती रासायणिक प्रक्रिया थशे। हवे मित्रों आपणे वात करिए मुक्त मूलक, वॉट इज फ्री रेडिकल। जारे समान अणु वच्चेनो बंध तूटे, जेम के डायक्लोरिन वच्चे बंधना इलेक्ट्रॉन में बन्ने क्लोरीन परमाणुए एक एक इलेक्ट्रॉन ने भागीदारी करेली हुए, आ बंध जारे तूटे मित्रों त्यारे बन्ने क्लोरीन परमाणु पोताना एक एक इलेक्ट्रॉन प्राप्त करी अने मुक्त थशे। एटले के आ क्लोरीन परमाणु पासे रहेलो एक एक मुक्त इलेक्ट्रॉन, फ्री इलेक्ट्रॉन, तेने मुक्त मूलक तरीके ओळखवामां आवे छे। आ फ्री रेडिकल ने मुक्त मूलक तरीके ओळखवामां आवे। तो जे बंधो संयोजन छे ए मुक्त मूलक होय, ए मुक्त मूलक अल्काइल ना कोई पण एक पार्ट साथे, भाग साथे जोड़ाय, जेम के आर ग्रुप साथे जोड़ाय तो अल्काइल क्लोराइड के अल्काइल हेलाइड में रूपांतर पामे। जोई मित्रों आपणे ब्यूटेन नू एक्जाम्पल, ब्यूटेन नी क्लोरीन नी हाजरी में रासायणिक प्रक्रिया करावामां आवे तो बे निपज प्राप्त थशे। प्रथम के क्लोरीन ए कार्बन नंबर 1 साथे जोड़ाय तो 1 क्लोरो ब्यूटेन बने, क्लोरीन नो बीजो घटक कार्बन नंबर 2 साथे जोड़ाय तो 2 क्लोरो ब्यूटेन एमां रूपांतर पामे। एटले के 1 अने 2 प्राइमरी अने सेकेंडरी अल्काइल हेलाइड में निपज में रूपांतर पामशे। तो मित्रों आ वात हती हेलोजिनेशन नी वात। आ हेलोजिनेशन नी अंदर मुक्त मूलक में स्थिरता हेलाइड नी मुक्त मूलक नी स्थिरता मुजब निपज नू प्रमाण प्राप्त थतुं जोवा मळे। अल्किल हेलाइड संयोजन माथी अल्किल संयोजन माथी अल्किल हेलाइड, सौप्रथम नु हाइड्रोजनीकरण, अल्किल संयोजन नु हाइड्रोजनीकरण। हाइड्रोहेलोजिनेशन मीन्स के हाइड्रोजन अने हेलाइड संयोजन, जेम के HCl, HBr के HI, जेमा हाइड्रोजन अने हेलोजन बन्ने आवेला छे तेना वडे रासायणिक प्रक्रिया करावामां आवे तो तेने
હાઇડ્રોહેલોજીનેશન તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ હાઇડ્રોહેલોજીનેશનની અંદર જ્યારે આલ્કિનના દ્વિબંધ બ્રેક થાય છે ત્યારે એક કાર્બન સાથે હાઇડ્રોજન અને બીજા કાર્બન સાથે હેલોજન જોડાઈ યોગશીલ નિપજ પ્રાપ્ત થશે, હાઇડ્રોહેલાઇડ. મિત્રો, યોગશીલ નિપજ એટલે શું? જ્યારે સંયોજનનો દ્વિબંધ તૂટી, જ્યારે સંયોજનમાંથી દ્વિબંધ તૂટે અને પરમાણુ એડ થાય તે પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. યોગશીલ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. મિત્રો, જ્યારે કાર્બનની સંખ્યા 3 કે 3થી વધારે હોય ત્યારે યોગશીલ નિપજમાં બે પ્રકારની નિપજનું પ્રમાણ પ્રાપ્ત થાય. નંબર 1, જો આયોડિન પરમાણુ આ બંધ બ્રેક થઈ અને કાર્બન નંબર 1 સાથે જોડાય તો 1 આયોડો પ્રોપેન બને. સેકન્ડ, જો આયોડિન પરમાણુ કાર્બન નંબર 2 સાથે જોડાય તો 2 આયોડો પ્રોપેન નિપજ પ્રાપ્ત થાય. 1 આયોડો અને 2 આયોડોમાં સેકન્ડરી એ મોર સ્ટેબલ હોય પ્રાઇમરી કરતાં, એટલે દ્વિતીય એ મુખ્ય નિપજ બને અને પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ એ ઓછા પ્રમાણમાં અલ્પ કે ગૌણ નિપજ તરીકે પ્રાપ્ત થશે. તો મિત્રો, પ્રથમ હતી આલ્કિન સંયોજનની હાઇડ્રોજન હેલાઇડ સાથેની રાસાયણિક પ્રક્રિયા. હવે દ્વિતીય આપણે જોઈએ આલ્કિલ હેલાઇડ માટેની, આલ્કિન સંયોજનો માટેની ડાયહેલોજન સાથેની રાસાયણિક પ્રક્રિયા. જ્યારે આલ્કિનની રાસાયણિક પ્રક્રિયા ડાયહેલોજનને કાર્બન ટેટ્રાક્લોરાઇડમાં દ્રાવ્ય કરી અને કરાવવામાં આવે CCl4 સાથે, એમાં ખાસ કરીને બ્રોમિન સાથે કરાવવામાં આવે, ત્યારે વિસિનલ ડાયબ્રોમાઇડ નિપજ તરીકે પ્રાપ્ત થશે. હવે ડાયબ્રોમિનનો રંગ આપણે જોઈએ છે લાલાશ પડતા કથ્થાઈ રંગનો હોય. જ્યારે ડાયબ્રોમિનને આલ્કિન સાથે ઉમેરવામાં આવે તેનો રંગ જે છે એ દૂર થાય અને રંગવિહીન બને. કેવું બને? રંગવિહીન. અને નિપજ તરીકે 1-2 ડાયબ્રોમો ઇથેન પ્રાપ્ત થશે. આ રાસાયણિક પ્રક્રિયા દ્વારા મિત્રો આપણે સંયોજનમાં રહેલા દ્વિબંધની હાજરી તપાસી શકીએ છીએ. માટે તેને અસંતૃપ્તા કસોટી તરીકે પણ ઓળખવામાં આવે છે. જુદા જુદા મોનોક્લોરો સમઘટકો ઓળખો, એવો આપણને ક્વેશ્ચન આપેલો છે. જોઈએ, CH3 2, CH2 CH3ના મુક્ત મૂલક મોનોક્લોરિનેશનથી બનનારા બધા જ સંભવિત મોનોક્લોરો બંધારણીય સમઘટકોને ઓળખો. મિત્રો, આપણે જોઈએ તો ખાસ કરીને આ સંયોજનમાં અદ્વિતીય કાર્બન સાથે 2 મિથાઇલ છે, એટલે કે આઈસો નિપજ છે. તો ટોટલ 4 એવા પ્લેસ છે કે જેની સાથે આપણે ક્લોરિનને જોડી શકીએ છીએ. નંબર 1, અહીં જોડો તો 1 ક્લોરિન એ નિપજ પ્રાપ્ત થાય, અથવા આ કાર્બન સાથે ન જોડો ને અહીંયા જોડો તો આ નિપજ પ્રાપ્ત થશે. બંને સેમ છે. સેકન્ડ પોઝિશન, ઓકે, આ પોઝિશન પર આપણે ક્લોરિનને જોડી શકીએ છીએ તો આ ટર્શરી નિપજ પ્રાપ્ત થશે. હજી અહીંયા પણ આપણે જોડી શકીએ તો સેકન્ડરી પ્રાપ્ત થાય, અને લાસ્ટમાં આ કાર્બન સાથે જોડીએ તો પ્રાઇમરી પ્રોડક્ટ પ્રાપ્ત થાય. તો મિત્રો, આટલા પ્રકારના આપણે મોનોક્લોરિનેશનથી બનતા સ્ટ્રક્ચર સંભાવના આટલી છે કે એવા 4 જુદા જુદા હાઇડ્રોજનનું વિસ્થાપન ક્લોરિન પરમાણુ દ્વારા કરી અને મોનોક્લોરો સંયોજન મેળવી શકીએ છીએ. તો બસ મિત્રો, આજના લેક્ચરમાં આટલું. નેક્સ્ટ આપણે મળીશું નવા કન્સેપ્ટ સાથે. વિશ યુ ઓલ ધ બેસ્ટ.